દાહોદમાં માથાનો દુખાવો બનતી ટ્રાફિક સમસ્યા. દાહોદમાં મંડવા રોડ ઉપર આવેલા રાજ ટાવર સર્કલ પાસે ટ્રાફિક થતાં રાહદારીઓ અને ટ્રાફિક નિયંત્રણ હોમગાર્ડના જવાનો વચ્ચે તુતુમેમે ટ્રાફિકની સમસ્યાઓ વિકટ બની હતી. હાથ અમારો ઇશારો મને વર્દીનો પાવર છે, હાથ ઉભો કરીને વ્યક્તિને ઉભો જાય, અહીં બાળો, હવે તમે અહીં બાળો, એ રીતે આવે. આવા લોકો તું બાઈક વાળા અમારું માનતા નથી. હે પણ સાહેબ પરીક્ષા છે એટલા માટે જલ્દી કરે છે લોકો. હવે તમે 2 કલાક વેલા આવો ને. હા બરાબર છે, ઓકે. 2 કલાક વેલા આવો કે મારે ટ્રાફિક થાય. દાહોદ એક બાજુ સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે ત્યારે સ્માર્ટ ટ્રાફિક પણ વચ્ચે આવીને ઊભો રહી જાય છે. વાત કરવા જઈ રહ્યા છીએ દાહોદના મંડાવરો પાસે આવેલા રાજ ટાવર સર્કલની. તો દાહોદ ગોવિંદનગર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટરનું કામ ચાલતું હોવાથી ગોવિંદનગરનો ભારેથી અતિ ભારે વાહનોનું ટ્રાફિકનું ભારણ જોવા મળ્યું છે, જેથી ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. આમ જોઈએ તો મંડાવ રોડ પર દાહોદની મોટામાં મોટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લિટલ ફ્લાવર આવેલી છે. સ્કૂલના છૂટવાના સમયે ટ્રાફિક સમસ્યા વિકટ બની જાય છે. ટ્રાફિકના કારણે વિદ્યાર્થી સહિત અઘટિત ઘટના બને તો તેનું જિમ્મેદાર કોણ? ટ્રાફિક સમસ્યા થવાથી રાહદારીને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક બાજુ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા ચાલી રહી છે ત્યારે વિદ્યાર્થી મિત્રો અને તેમના વાલીને છોકરાને જે તે પરીક્ષા સેન્ટર પર મૂકવા માટેની ઉતાવળ હોય છે અને વાલીઓએ 2-3 કરાક ઘરેથી વહેલું નીકળવું પડે છે, તો પણ સમયસર પહોંચવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કારણ કે જ્યાં દેખો ત્યાં ટ્રાફિક. એક બાજુ દાહોદમાં લગ્ન સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી છે ત્યારે લગ્ન કરવા માટે શણગારેલી વરરાજાની જાન ગાડી પણ લગ્ન મંડપમાં સમયસર પહોંચી શકતી નથી. ઇમરજન્સી એમ્બ્યુલન્સને પણ ટ્રાફિક સમસ્યાના કારણે દર્દીને હોસ્પિટલ પહોંચાડવા માટે ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. રાહદારીઓનું કહેવું છે કે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા છે ત્યાં સુધી પરીક્ષાર્થી વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવા માટે સમયસર પહોંચે તે માટે રોડ રસ્તાનું કામકાજ બંધ રાખવું. તમારે એક્ઝામ કયા ધોરણમાં છે? 10માં. કઈ સ્કૂલમાં જવાનું તમારે? તમે જોઈ શકો છો મારી પાસે કેટલું ટ્રાફિક છે અને દિવસે ને દિવસે આ ટ્રાફિકની સમસ્યા સોલ્વ થઈ નથી રહી. દાહોદ શહેરની અંદર જોવા જઈએ આપણે તો જ્યાં જ્યાં જો ઠેર ઠેર એટલા ખાડા છે, એટલા ખાડા છે, જ્યાં જેવો ત્યાં રસ્તા બંધ કરી નાખે છે. ભરચક વિસ્તારોમાં પણ રસ્તાઓનો બહુ તકલીફ પડે છે અને અત્યારે જે પરીક્ષાઓનો માહોલ ચાલી રહ્યો છે એ પરીક્ષાના માહોલની અંદર વિદ્યાર્થીઓને એટલું લેટ થયું છે, 1-1 કલાક વહેલા નીકળવા છતાં પણ વિદ્યાર્થીઓ સમયસર પહોંચી નથી શકી રહ્યા. અને એમાં જે સત્તાધારી પક્ષના વ્યક્તિઓ છે એ બહુ અનાપ શનાપ વર્તન કરતા હોય છે પોલીસ સાથે અને બહુ ખરાબ રીતે પોલીસ જોડે કરે છે. પોલીસને કોઈ પણ જાતનો કોઓપરેટ કરતા નથી. એટલે મારી આટલી જ અપીલ છે સત્તાને કે તમે આ પરીક્ષાના અંદરમાં અને જે રોડ ખોલી રાખે છે એને અત્યારે કામ થોડું બંધ કરાવી તાકી પરીક્ષા સેન્ટર પર બાળકો સમયસર પહોંચી શકે એનું ધ્યાન રાખવું, એટલી જ મારી અપીલ છે. આપનું નામ સાહેબ? અનિલ પરમાર. શૈલેષ રાઠોડ, વી ઇન્ડિયા ન્યૂઝ, દાહોદ.